નમસ્તે મિત્રો, ગુજરાતની અંદર ચોમાસું 2020 ક્યારે બેસશે, ચોમાસાનું આગમન ક્યારે થશે, ચોમાસું કેવું રહેશે તેની તમામ માહિતી આપશું। સાથે સાથે અંબાલાલ પટેલ જે જાણીતા આગાહીકાર છે તેનું ચોમાસા અંગે શું કેવું છે, ગુજરાતના કયા ભાગમાં કેવું ચોમાસું રહેશે તેમની આગાહી તેમજ હવામાન વિભાગની આગાહી બંનેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો ખાસ મિત્રો વિડીયો અંત સુધી જોજો। મિત્રો વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશનની અંદર ઓલ ઉપર ક્લિક કરજો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો ચાલો મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરી। સૌથી પહેલાં આપણે હવામાન વિભાગની આગાહી જોશી, ત્યારબાદ જે જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલના મત અનુસાર ગુજરાતના કયા વિભાગમાં કેવો વરસાદ થશે તેની તમને માહિતી આપીશું। હવે કાગડોળે રાહ જોઈ રહેલા ખેડૂત માટે સારા સમાચાર હવામાન વિભાગે આપ્યા છે। તાજેતરમાં જ હવામાન વિભાગ દ્વારા ચોમાસાને લઈને એક સારા સમાચાર આપવામાં આવી રહ્યા છે, જેનાથી લઈને ખેડૂત માટે એક આનંદની વાત છે, કેમ કે ખેડૂત માટે સમગ્ર વર્ષનો આધાર તેનું ચોમાસું કેવું જાય તેના ઉપર ટકેલો હોય છે। મે મહિનાના અંતમાં ભારતના દક્ષિણ પશ્ચિમ છેડાથી ચોમાસાની શરૂઆત થશે, જે જૂનથી સપ્ટેમ્બર વચ્ચે ભારતના 70% વિસ્તારમાં પહોંચશે। એટલે મિત્રો મે મહિનાનો અંત ભાગમાં એટલે ટૂંક સમયની અંદર જ ભારતના દક્ષિણથી પશ્ચિમ છેડાથી ચોમાસાની શરૂઆત થશે, જે જૂનથી સપ્ટેમ્બર વચ્ચે ભારતના 70% વિસ્તારની અંદર આ ચોમાસાનો પ્રવેશ થશે। હવે હવામાન વિભાગની આગાહી મુજબ આ વર્ષે સરેરાશ 96% વરસાદ રહેવાની શક્યતા છે। એટલે હવામાન વિભાગે એવી આગાહી કરી છે કે આ વર્ષે સરેરાશ 96% વરસાદ વરસશે। કેરળમાં ચોમાસાનું આગમન મિત્રો આગામી 5 જૂનના રોજ થશે। એટલે કેરળની અંદર જનરલ રીતે ચોમાસાનું આગમન થાય ત્યારબાદ આપણે કહેવાય રહી છે કે ગુજરાતની અંદર 15 દિવસ બાદ આગમન થતું હોય છે। એટલે ગુજરાતમાં 21મી જૂને ચોમાસાનું આગમન થશે। મિત્રો આ હવામાન વિભાગની આગાહી છે કે દેશમાં આ વર્ષે 96% વરસાદ વરસશે, 5મી જૂને કેરળમાં ચોમાસું બેસશે અને ગુજરાતમાં 21 જૂને ચોમાસાનું આગમન થશે। આ આગાહી હવામાન વિભાગની છે। હવે આગળ જોઈએ કે અંબાલાલ પટેલનું શું કહેવું છે કે કેવો વરસાદ થશે ગુજરાતના કયા ભાગની અંદર। મિત્રો જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલના અનુસાર મધ્ય ગુજરાતમાં અનિયમિત વરસાદ થઈ શકે, ક્યારેક હળવો તો ક્યાંક છે તે ભારે વરસાદ થઈ શકશે। હવે મધ્ય ગુજરાતની અંદર તેમને વરસાદની અનિયમિતતાને લઈને આગાહી કરી છે, ક્યાંક હળવો થશે ક્યાંક ભારે થશે। ગુજરાતના દરિયા કિનારો છે ત્યાં ભારે વરસાદ થશે। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ થશે। મિત્રો જે આગાહીકાર છે તે આગાહી છે તે અલગ અલગ સંકેતના આધારે કરતા હોય છે, જેવા કે વનસ્પતિના લક્ષણ હોય, જ્યોતિષ વિદ્યા હોય, ખગોળ વિજ્ઞાન હોય, વાદળનો કસ હોય, પછી વૃક્ષોમાં ફળ આવતા હોય એના આધારે, પાનખરની ઋતુના આધારે, પશુ પક્ષીની જે ક્રિયા હોય તેના આધારે, મે માસમાં જે તાપમાનમાં વધઘટ થતો હોય તેના આધારે, પછી વસંતમાં આવતા ફૂલના આધારે, અખાત્રીજના પવનના આધારે, હોળીના દિવસે જે હોળીની ઝાડ હોય તેમજ તેના પવનના આધારે, આમ અલગ અલગ કુદરતના સંકેતો દ્વારા જે જાણીતા આગાહીકાર હોય છે તે આગાહી કરતા હોય છે। અને અંબાલાલ પટેલે આ અનુસાર આગાહી કરી છે, તેમજ હવામાન વિભાગની આગાહી પણ આપણે આજના વિડીયોમાં જોઈ। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો। જય જવાન જય કિસાન, જય હિન્દ।